શું તમારે અમદાવાદની અંદર પ્યોર કાઠિયાવાડી જમવું છે તો તમારા માટે બેસ્ટ પરફેક્ટ જગ્યા છે. અહીં અલ્પાબેનનું જે કાઠિયાવાડી જમવાનું બને છે એકદમ ઓર્ગેનિક છે અને બીજા રેસ્ટોરન્ટના પ્રમાણમાં સારું, શુદ્ધ, સાત્વિક અને હાઇજેનિક છે. અને માના હાથની રસોઈ તો દરેક લોકોને પસંદ હોય છે અને એ રસોઈ તમારા માટે આ જગ્યા પરફેક્ટ છે. અને આની અંદર જે પણ વેજીટેબલ યુઝ કરવામાં આવે છે ને એ કાઠિયાવાડ ગામડેથી સ્પેશિયલ આવે છે. આવ્યું છે ક્યાં? વસ્ત્રાપુલ જે લેક કહેવામાં આવે છે અને સરદાર સેન્ટરની બિલકુલ સામેની લાઈનમાં તમે જોશો ને તો અલ્પાબેન ગુજરાતી થાળ તો ચોક્કસથી પહોંચી જાય. હજુ તમને ના મળે ને તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફોન કરજો, તમને બધી માહિતી પણ આપી દેશે. દીપુભાઈ આપણે ઉપર તો આવી ગયા છે, અહીંયા આપણે ચંપલ કાઢી નાખવા છે, આપણા પગરખા છે એને કાઢી નાખશું. સ્વાગત છે તમારું આપણી રેસ્ટોરન્ટમાં કમલેશભાઈ. થેન્ક યુ સો મચ દર્શનભાઈ. સ્વાગત છે તમારું દીપુભાઈ. તો કમલેશભાઈ તમારું સ્વાગત છે આપણી રેસ્ટોરન્ટમાં. પણ તમે આવો એ પહેલાં આપણે જોઈએ જે આપણે શાકભાજી છે ગામડેથી આવે છે. એ ક્યાંથી આવતું હોય છે આપણું? એ આપણે જુનાગઢ, બોટાદ એ સાઈડ બધે અલગ અલગ જગ્યાએથી આવે. કારણ કે કોઈ રીંગણા અલગ ગામના ફેમસ હોય, કોઈ અમુક વસ્તુ બોટાદના રીંગણા છે ભડથા માટે બહુ ફેમસ હોય. કે અમદાવાદમાં તો શું આપણે ઘણી બધી રેસ્ટોરન્ટ છે પણ આપણી સ્પેશિયાલિટી એ છે કે કાઠિયાવાડી જે ટેસ્ટ આવે છે એકદમ ઓરિજિનલ આવે છે, ઓથેન્ટિક આવે છે. કારણ કે બધું શાકભાજી આપણે એનું વાપરતા જ નથી. અલ્પાબેન અત્યારે આજે શાકમાં કયા કયા શાક બનાવ્યા છે મને જણાવશો? આજે સ્પેશિયલ હશે ને કંઈક? હા, સ્પેશિયલ દરરોજ આપણે સ્પેશિયલ જ હોય છે. એમાં તમે આવ્યા એટલે તો વધારે સ્પેશિયલ છે. તો સ્પેશિયલમાં શું છે આજે? આજે છે કાજુ કારેલાનું શાક. અચ્છા. અને બીજું છે એ મિક્સ વેજ છે. મિક્સ વેજીટેબલ. હા, એ રેગ્યુલર કસ્ટમરને બધા મિક્સ વેજીટેબલ્સ મળી રહે એટલા માટે થઈને આપણે દરરોજ મિક્સ વેજીટેબલ્સ બનાવીએ છીએ. બરાબર છે. આ છે એપલની સબ્જી, સફરજનનું શાક. સફરજનનું શાક? એ ભાખરી જોડે બહુ મસ્ત લાગે છે. સાચું કહું, મેં આજે ક્યારે કોઈ દિવસ છે ને સફરજનનું શાક નથી ખાધું, સાંભળ્યું છે પણ આજે પહેલી વખત સફરજનનું શાક હું તમારા હાથનું ખાવાનો છું. અચ્છા, ઓકે. અને આ છે આપણે રીંગણનો ઓળો. હા, બારે માસ. એમાં વિન્ટરમાં તો એની ઓર જ મજા હોય. એની મજા જ અલગ છે, મીઠો લાગે. હા, આ છે આપણું રસાવાળું બટેકાનું શાક. છાલવાળા બટેકાનું શાક. તીખું આપણે યંગસ્ટર બહુ બધા પસંદ કરે છે. હા, ઓલ ટાઈમ ફેવરેટ. ઘણા લોકોને બારે માસ ઘરે બટાકાનું શાક બનતું જ હોય છે. હા, અને આ છે સેવ ટામેટાનું શાક. એના વગર કાઠિયાવાડી શાક અધૂરું ને? હા, અને આપણે એકદમ કાઠિયાવાડી સ્ટાઇલમાં. એમાં ગળપણ નાખો છો તમે? સેજ આવે, બહુ નહીં, થોડીક શાસ્ત્ર પ્રમાણે. હા. અને આ છે આપણી કાઠિયાવાડી કઢી, જે રજવાડી કઢી, જેમાં હળદર અને મીઠો લીમડો. હા, થોડીક ચણા લોટની આટી કરીને નાખો. હા, અને આ છે આપણી ગુજરાતી દાળ, ખાટી મીઠી. હા. અહીં અલ્પાબેનનું જે કાઠિયાવાડી જમવાનું બને છે એકદમ ઓર્ગેનિક છે અને બીજા રેસ્ટોરન્ટના પ્રમાણમાં સારું, શુદ્ધ, સાત્વિક અને હાઇજેનિક છે. દીપુભાઈ, આપણા તો શાક રેડી છે પણ હજુ અલ્પાબેન એવું કીધું આપણાને કે સ્પેશિયલ જે મહારાજા, જે શાકના બાદશાહ કહી શકાય એવું શાક તો હજુ હવે આવે છે. કયું શાક બાકી રહી ગયું છે? ભરેલા રીંગણ. ભરેલા રીંગણ અને લસણ ગાંઠિયા. અને એમને ખબર છે કે મને ભરેલા રીંગણા બહુ જ ભાવે છે એટલે ખાસ મને કીધું કે કમલેશભાઈ તમે જે અહીંયા મસાલાવાળા જે અમારા સ્પેશિયલ ભરેલા રીંગણાનું શાક ખાશો ને એટલે ખુશ થઈ જશો. કારણ કે એની અંદર જે ચણાનો લોટ હોય છે ને એ પણ અમે શેકીને અને મસ્તીના અંદર મસાલા જે અંદર લીલી ડુંગળી, લસણ ને બધું જ નાખીને જોરદાર મસાલો બનાવતા. અમે આની અંદર લીલી મેથી યુઝ કરીએ છીએ. કોઈ નહીં કરતા હોય, બાકી અમે આમાં લીલી મેથી નાખીએ છીએ. એટલે ટેસ્ટ માટે કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં, મસ્ત બનાવવાનું. નહીં, અમે સૂકી મેથી બી નથી યુઝ કરતા. કમલેશભાઈને કરેલાનું વધારે ગમે છે. હા, તો હવે કરેલા મને નથી ભાવતા ભાઈ, કરેલા ક્યાંથી આવી ગયા. પછી આ ગાંઠિયાનું શાક. હા, એ લસણ અને ગાંઠિયાનું શાક છે જે અમારા દર્શનભાઈનું ફેવરિટ શાક છે. એટલે એ તો તમારે ટેસ્ટ કરવો જ પડે. એ તો હું ખાઈશ. પહેલા જ મેં વાટકી મેં ખાઈ લીધી ભાઈ, મને બહુ મજા આવી હતી. લસણનો ફ્લેવર, હા, એમાં કોઈ ડુંગળી નથી નાખી, કઈ વસ્તુ નહીં, ખાલી જીરાનો વઘાર અને લસણનો આમ ટેસ્ટ બહુ મસ્ત લાગ્યો. ખાધા પહેલા તમને. અને આ શાક તમારે ટેસ્ટ કરવું જ પડે અમારું. ચોક્કસ કરી લીધું તો બીજી વાર ટેસ્ટ કરીશ. આ તો દીપુભાઈ ખાસ ઘરે કહી દીધું કે ભાઈ આજે શું નહીં કરવાનું, મને તો એવું રોટલીને ઠાઈ છે. હે
એટલે જમવાનું ના બનાવતા. નઠાઈ છે હા. આજે કે નઠાઈ છે. હવે આપણી આ ગરમા ગરમ રોટલી આવી ગઈ છે, ફુલકા રોટલી આવી ગઈ છે. અહીંયા તમને ભાખરી મળી જશે, રોટલા મળી જશે અને ફુલકા રોટલી મળી જશે. મહેસાણા નજીક રહ્યું ને ભાઈ, એટલે લોકો ભાખરી ખાવાનું ખૂબ પસંદ કરતા હોય છે ને. અહીંની ભાખરી એટલી જોરદાર હોય છે કે અલ્પાબેન ભાખરી બનાવે તો લોકો એમને કહે છે કે આહા હા, અમને અમારું મહેસાણા યાદ આવતું નથી, કારણ કે તમે એવી ભાખરી એવી બનાવો છો ને, બહુ જ મજા આવે છે. તો હવે આ ભાખરી મેં એટલા માટે લીધી છે કે દરેક શાકના છે ને એક રીત હોય છે. આ જે ભાખરી જોડે છે ને, આ જે મારા માટે ફર્સ્ટ ટાઈમ જે સફરજનનું શાક, એપલનું શાક, જે ઇંગ્લિશમાં એપલ કહો ને ગુજરાતીમાં આપણે સફરજનનું શાક, પાકા સફરજનનું શાક. દીપુભાઈ તમે પણ ચાલુ કરી દો હરિહર. અને આજે દીપુભાઈ અમને સ્પેશિયલ એવી જગ્યા ઉપર ગોતીને લઈ આવે છે કે કમલેશભાઈ તમે આજે અમદાવાદની અંદર આવું ક્યાંય નહીં ખાધું હોય. ખાધું હશે ભાઈ કોઈ? ના, પ્યોર ઓર્ગેનિક છે. પ્યોર ઓર્ગેનિક. તો પહેલા તો આપણા સબસ્ક્રાઈબરને, જે આપણા વ્યુઅર્સ લોકોને આ ખાસ છે. વાહ અલ્પાબેન, તમે ખરેખર દિલ ખુશ કરી દીધું. આ સફરજનની અંદર છે ને, સફરજન ખાટા અને થોડાક મીઠા પણ, સ્વીટ પણ આવતા હોય છે. જીરાનો બહુ જ ટેસ્ટફુલ આવે છે, સ્વાદ આવે છે. સ્વાદની વાત કરું તો તમને તીખું અને મીઠું બેય લાગશે અને કંઈક અલગ જ સ્વાદ આવશે. મને તો એવું થાય છે કે હજુ એક બાઇટ લઈ લઉં અને પાછું એનો સ્વાદ યાદ રાખું, કારણ કે આ મારા માટે યાદગાર રહી ગયું છે. જામફળનું શાક ખાધું હતું પણ આ સફરજનનું મેં પહેલી વાર ખાવું. અહીંયા તમે આવી રહ્યા છો, બધી વસ્તુ અનલિમિટેડ મળી રહી છે, એટલે તમે જેટલું પણ ખાશો ને એટલું બિલ નથી. અલ્પાબેન તો એક જ વસ્તુ કહે છે, જ્યારે મારા ત્યાં જમવા આવો ને, ભૂખા પેટે આવજો, નાસ્તા કરીને મારા ત્યાં બિલકુલ ના આવતા, નગર તમે હે ને મજા નહીં માણી શકો. પછી મેં તમને કીધું કે દરેક ખાવાનો સ્વાદ દરેક વસ્તુનો અલગ અલગ હોય છે. આ છે બાજરાનો રોટલો છે સાહેબ. જે બાજરાનો રોટલો જમે છે ને, એને રીંગણાના ઓળા સાથે ખાવાનું કોમ્બિનેશન બહુ સરસ હોય છે. એને રોટલી જોડે ન ખવાય, એને બાજરાના રોટલા જોડે ખવાય. ખરેખર અલ્પાબેન, હું તમને એની વાત કરું ને કે જે હું તો કાઠિયાવાડમાં રહું છું, અમારા ત્યાં આગળ છે ને ગરમ મસાલાનો ઉપયોગ જ નથી કરતા, કોઈ કેમિકલનો યુઝ નહીં કરવાનો. જે વસ્તુ હોય, રીંગણા હોય તો રીંગણાની અંદરની મીઠાશ આવી જોઈએ. એને મીઠાશ મારવા માટે કોઈ મસાલા યુઝ કરતા જ નથી. હળદર, મીઠું, મરચું સિવાય અમારે કોઈ વસ્તુનો સ્વાદ એમાં તમને જોવા જ ના મળે. અને જે રીંગણાના ઓળાના જે ખાવાના શોખીન લોકો છે, તો આની અંદર તમે ડુંગળી અને લસણ ને ટામેટાથી ભરપૂર ઉપયોગ કરીને બહુ જ મસ્ત બનાવ્યો છે. અને પોતે પાછા શેફ છે, એટલે તમને અહીંયા ખાવામાં કોઈ જાતની કમી નહીં રાખી, ગેરંટી હું આપું છું. પછી જો બટાકાનું શાક છે ને, એ રોટલી જોડે ખાવાની મજા આવે. છાલવાળા બટાકાનું શાક, જેની અંદર આમાં ડુંગળી લસણ યુઝ કરવામાં નથી આવતો, કે જે ડુંગળી લસણ ન ખાતા એ લોકો માટે આ એકદમ ટેસ્ટફુલ બારે માસ ખાય ને એ શાક. અને આપણા દર્શનભાઈનું ફેવરેટ શાક, જેને હું ચમચીથી ખાઈશ. એમાં ભરપૂર પ્રમાણે લસણનો ઉપયોગ કર્યો છે. ગાંઠિયા છે, આમાં ડુંગળી નથી નાખી, લસણથી વઘારીને અને જીરાનો વઘાર કરીને, હળદર, મીઠું, મરચું, બસ ખાલી, બીજું કંઈ નહીં. પણ એનો સ્વાદ તમે અહીં આવશો ને વસૂલ થઈ જશે ને દીપુભાઈ. અને ગળ્યામાં જો લાડુ છે. હા, ચૂરમાના લાડુ, શુદ્ધ ઘીના, ચોખ્ખા ઘીના લાડુ. યાર 250 રૂપિયામાં કોણ ખવડાય? હું અમદાવાદમાં મને તો હજુ નવાઈ લાગે છે. પાછું 150 રૂપિયા, 200 રૂપિયા, 250 રૂપિયા, 3 અલગ અલગ કેટેગરી રાખવામાં આવી છે. એટલે અહીંયા કોઈ પણ માણસ આવશે ભૂખો નહીં જાય. અને કમલેશભાઈ, આ તમારી વાલી વાલી છાશ, વાલી વાલી છાશ ને બારે માસ. હજુ તો આ મારું પૂરું કરીશ અને એના પછી કઢી ખીચડી છે, દાળ રાઈસ છે, બધું ઘણું બધું છે. પણ અમે આટલામાં જ પૂરું કરી દેતા હોય છે. અમે કઢી ખીચડી સુધી પહોંચી જ નથી શકતા. પણ તમે પહોંચજો અને અહીં આવો ત્યારે ભૂખા પેટે આવજો. આજનો વિડીયો સુપર વિડીયો છે, મને ખૂબ ગમ્યો છે અને અહીંયા દિલથી ખવડાવે છે. ચોક્કસથી પહોંચી જજો. મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીએ, એની મળી આ મેકરણ તે આ ધરતી તકતી હરિમ થશે. જય માતાજી, જય ગુતી. કાલ નવા વિડીયો સાથે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને બેન આવી રીતના ખવડાવતા રહેજો અને ખાસ ટાઈમ લઈને આવજો, કારણ કે અહીંયા મને એવું લાગે છે કે આ સિટિંગ છે ને ભાઈ ઓછી પડવાની છે. આમને નવી જગ્યાઓ ચાલુ જ કરવી પડશે. આટલી જગ્યામાં મને નથી લાગતું કે અમદાવાદમાં તમે પહોંચી શકો. બોલો, એવું દિલથી ખવડાવો છો. મોજ આવી ગઈ આપણે.